જિલ્લામાં 4 થી 5 ઇંચ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ, પાક માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ। ગીર સોમનાથ જિલ્લામાં 4 થી 5 ઇંચ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ, પાક માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ। ગીર સોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ વરસી રહ્યો છે, જેમાં છેલ્લા 24 કલાકમાં 4 થી 5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। આ વરસાદને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે, કારણ કે આ વરસાદથી જમીન સારી રીતે ભીંજાઈ ગઈ છે અને પાક માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ છે। ખેડૂતોનું માનવું છે કે આ વરસાદથી આ વર્ષે ખેડૂત જીવનમાં સુધારો થશે, પાકની ઉપજ સારી થશે। વરસાદથી ગીર સોમનાથના નદી નાળાઓમાં પાણીનું સ્તર વધ્યું છે, જેનાથી પાણીની સમસ્યાઓમાં રાહત મળશે। ખેતરોમાં પાણીની પૂરતી ઉપલબ્ધતા થવાથી ખેડૂતોની ખેતી માટે વધુ પરિશ્રમ કરવાની જરૂર નહીં પડે। સાથે જ વરસાદથી તાપમાનમાં પણ ઘટાડો આવ્યો છે, જેના કારણે વાતાવરણ શીતળ અને આરામદાયક બન્યું છે। જિલ્લા પ્રશાસન દ્વારા વરસાદને ધ્યાનમાં રાખી જરૂરી તંત્રને સજ્જ રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી છે। વરસાદને કારણે કોઈપણ પ્રકારની અડચણ ન આવે તે માટે રસ્તા અને પાણીના નિકાસ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે। તંત્ર દ્વારા ખેડૂતોને પણ જરૂરી માર્ગદર્શન અને સહાયતા પૂરી પાડવામાં આવી રહી છે। આ વરસાદથી ગીર સોમનાથમાં ખેતી અને પાણી સંબંધિત સમસ્યાઓમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે। ખેડૂતો અને સ્થાનિક લોકો આ વરસાદને કુદરતી આશીર્વાદ રૂપે જોઈ રહ્યા છે અને આગામી દિવસોમાં વધુ વરસાદી શક્યતા સાથે ખુશી વ્યક્ત કરી રહ્યા છે। તો ગીર સોમનાથ જિલ્લામાં જ્યાં પાણીની સગવડતા હતી ત્યાં તો વહેલું વાવેતર કોરડાની મગફળીનું વાવેતર થઈ ગયું હતું, પરંતુ આમ જોઈએ તો રેગ્યુલર 15 જૂનથી જે ખૂબ સારો વરસાદનો રાઉન્ડ આખા આમ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર આવ્યો છે। રાઉન્ડની અંદર ઘણી જગ્યાએ ડેમ છલકાઈ ગયા, પાણીનું પણ ખૂબ સારી સગવડતા થઈ ગઈ। તો ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ આ વરસાદ બાદ એટલે મોટાભાગના જે વિસ્તારોમાં વાવણી થઈ ગઈ છે ત્યાં છેલ્લી એકાદ બે દી વરાપ નીકળતા અત્યારે પૂરજોશની અંદર વાવેતર શરૂ છે। વરસાદ તો આ ખેલે બહુ વહેલો વરસાદ આવી ગયો। સિઝનનો જે 15 જૂન આપણે ચોમાસું બેઠે એને બદલે 16 જૂને વરસાદ વાવણી લાયક વરસાદ બહુ સારામાં સારો 5 થી 6 ઇંચ પાણી પડી ગયું છે ને બિયારણ કોઈ પણ વાય તો એ ખેડૂત સંતોષકારક વાહે ને બહુ સારો વરસાદ। વાવેતર અત્યારે અમે સિંગનું વાવેતર કરેલ છે, મગફળીનું,